हेलो फ्रेंड्स, वेलकम टू अश्वमेघ विद्यालय। हूँ अंजलि टंडेल। आज आपणे गणित विषय में चैप्टर नंबर 4 रचनाओं विषय अभ्यास करीश। बाळको, आपणे जोता हता के जयरे चतुष्कोणनी त्रण बाजुओ अने बे विकर्ण आप्या होय तो कई रीते चतुष्कोणनी रचना करी शकाय, तो એમાં જોઈશું સ્વાધ્યાય 4.2 નો પ્રશ્ન નંબર 2 દાખલો। બરાબર, ચતુષ્કોણ GOLD ની રચના કરવાની છે। OL બાજુનું માપ આપ્યું છે, GL બાજુ GL બરાબર એ શું થાય, એ વિકર્ણ થાય, GL એટલે આ વિકર્ણ છે। ચાલો GD GD બાજુ છે, બરાબર LD LD પણ બાજુનું માપ છે, અને OD OD એ શું થશે, વિકર્ણ। એટલે પહેલા તમારે એ નક્કી કરવાનું છે કે વિકર્ણ કોણ છે, બરાબર એ વિકર્ણ બે કયા છે, તેમાંથી કોઈ પણ એક વિકર્ણ આપણે લેવાનું છે। સૌ પ્રથમ કોઈ પણ એક માપનો વિકર્ણ દોરીએ, તો GL GL માપનો વિકર્ણ દોરીશું, અથવા તો તમે ઓડી પણ લઈ શકો। ચાલો ઓડી લઈએ આ વખતે, બરાબર 10 સેમી લંબાઈ છે, તો 10 સેમી લંબાઈનો રેખાખંડ ઓ ડી રચો, બરાબર આ રીતે। ચાલો હવે આગળ શું કીધું છે, તો ઓ સાથે બીજું કયું છે એ જોઈ લેવાનું। ઓ સાથે છે એલ, બરાબર તો ઓ એલ કેટલા છે, 7.5। બાજુ કઈ રીતે જ લેવાની છે, હવે ઓ એલ 7.5, તો ઓ ને કેન્દ્ર તરીકે લઈ 7.5 જેટલી ત્રિજ્યા લઈ, તમારે 7.5 પહેલે ત્રિજ્યા લેવાની છે, આ 7 અને બીજા 5 કાપા એટલે 7.5, બરાબર આ રીતે। ચાલો ઓને કેન્દ્ર તરીકે લઈ 7.5 ત્રિજ્યા લઈ રેખાખંડ ઓડી ની ઉપરની તરફ, સોરી ફરીથી માપ લઈશું। ચાલો એક ચાપ થઈ ગયો, હવે શું કરવાનું છે, એક ચાપ દોરો, ત્યારબાદ હવે અહીં ઓ એલ માપ લીધું એટલે ઉપર એલ આવવાના છે, તો એલ અને ડી નું માપ આપ્યું હશે, જુઓ ડી એલ ડી એલ એટલે કે એલ ડી કેટલા છે, 5 સેમી। હવે બી ડી ને કેન્દ્ર તરીકે લઈ 5 સેમી ત્રિજ્યાનો, 5 સેમી બરાબર, ડી ને કેન્દ્ર તરીકે લઈ 5 સેમી ત્રિજ્યાનો બીજો ચાપ દોરો, જે પ્રથમ ચાપને કોઈક બિંદુમાં છેદે। જુઓ અહીં મેં તમને કહ્યું હતું આવી રીતે ન પણ આવે, બરાબર તો શું કરવાનું, ફરીથી જે આપણે 7 સેમીને ફરીથી તમારે માપ લેવાનું, બરાબર અને જે છે ચાપ એને થોડુંક લંબાઈ દેવાનું, અને બાકીનો વધારાનો ભાગ એ રબ કરી નાખવાનો આ રીતે। ચાલો બંનેના છેદ બિંદુને ડી એલ નામ, રેખાખંડ ઓ એલ અને રેખાખંડ એલ ડી જોડો, કોમન છે એકદમ રચનાના મુદ્દા, તો જમીન તમે જેવું કરતા છો એવું લખતા જવાનું છે, એક વસ્તુ કરીને એક મુદ્દો લખવાનો તો ઈઝી રહે, બરાબર। ચાલો આગળ વધીએ, ત્યારબાદ હવે વિકર્ણ જોવાનો છે, નીચે કયું બિંદુ આવશે, કયું બાકી રહી ગયું, ઓ તો કયું માપ આપ્યું છે ઓ સાથેનું, સોરી ઓ ની ઓ એલ ડી જી જી બાકી છે, બરાબર તો કયું માપ આપ્યું છે, જી એલ હશે વિકર્ણ, જી એલ। ચાલો એલ ને કેન્દ્ર તરીકે લઈ 6 સેમી ત્રિજ્યાનું, હવે આપણે કેટલી લેવાની છે, 6 સેમી બરાબર, તો ફરીથી 6 સેમી જેટલું માપ લઈએ આ રીતે, બરાબર એલ ને કેન્દ્ર તરીકે લઈ 6 સેમી ત્રિજ્યાનો એક ચાપ રેખાખંડ ઓડી ની નીચેની તરફ દોરો આ રીતે, ખ્યાલ આવ્યો। ત્યારબાદ હવે નીચે જી બિંદુ આવવાનું છે, તો જી ઓ આપેલું છે, ના કયું છે, જી ડી છે, જી ડી ઓકે, તો ફરીથી ડી ને કેન્દ્ર તરીકે લઈ 6 સેમી છે, તો 6 સેમી ત્રિજ્યાનો બીજો ચાપ દોરો, એક્ઝેક્ટ 6 આવી જાય, તો ડી ને કેન્દ્ર તરીકે લઈ 6 સેમી ત્રિજ્યાનો, સોરી
બીજો ચાપ દોરો આ રીતે બંને ચાપ જ્યાં છે દે ત્યાં ચૂનામ આપીએ જી નામ આપો ત્યારબાદ ફરીથી રેખાખંડ જી ડી અહીં ત્રણ રેખાખંડ રચવા પડે રેખાખંડ જી એલ અને રેખાખંડ જી ડી રચો અથવા દોરો આમ ચતુષ્કોણ જી ઓ એલ ડી એ માંગેલ ચતુષ્કોણ છે આ રીતે આપણે રચના કરી શકીએ ખ્યાલ આવ્યો કારણ કે કઈ રીતે હવે આ માપ આપ્યું નથી એક બાજુની જી ઓ બરાબર તો તમે એ માપ પૂછ્યું હોય કે ચોથી બાજુનું માપ કેટલું થાય તો તમે આ રીતે જણાવી શકો છો કે ચોથું છે 4.5 સેમી થાય છે જુઓ વધારામાં આવો સવાલ પણ મૂકી શકે તો રકમમાં થોડું ધ્યાન રાખવાનું વાંચતી વખતે બરાબર આ રીતે હવે બધા માપ લખી દઈએ ઓ એલ છે 7.5 સેમી જી એલ છે 6 સેમી ત્યારબાદ જી ડી છે 6 સેમી એલ ડી છે 5 સેમી અને ઓડી છે 10 સેમી આપણે એક વિકર્ણ ઓડીનું માપ 10 સેમી લીધું બરાબર એની જગ્યાએ તમે વિકર્ણ જી એલ 6 સેમી પણ પહેલાં રચી શકો ત્યારબાદ આખી રચના કરી શકો ત્યારે આકૃતિ થોડીક અલગ આવે બરાબર એટલે એવું નથી કે બધાની જ આકૃતિ સેમ આવે જો જેમણે આ વિકર્ણ લીધો હોય એની તો સેમ આવશે પરંતુ જેમણે જી એલ વિકર્ણથી રચના કરી હોય એમની થોડીક અલગ આવે આમ ફેરવાઈ જાય આકૃતિ ખ્યાલ આવ્યો એટલે આ વસ્તુનું આપણે ધ્યાન રાખવાનું છે બીજી વસ્તુ રચનાના મુદ્દા લખતી વખતે આપણે જેવી રીતે કરીએ છીએ એવી રીતે જ રચનાના મુદ્દા લખવાના છે આ વસ્તુ પણ ધ્યાનમાં રાખવાનું છે મિત્રો હવે આપણે દાખલો નંબર 3 ની વાત કરીએ તો સમબાજુ ચતુષ્કોણ બી ઈ એન ડી આપેલ છે જેમાં બી એન આપણને બી એન નું માપ આપ્યું છે બી એન કોણ થશે તો વિકર્ણ અને ડી ઈ નું માપ આપ્યું છે 6.5 સેમી તો એ પણ વિકર્ણ થાય એટલે કે બે વિકર્ણ આપ્યા છે પણ ચતુષ્કોણની બાજુના માપ ખબર નથી તો આપણે કોઈ પણ માપ લઈ લેવાનું બાજુનું માપ ધારો કે 4 સેમી લઈ લઈએ બરાબર તો બધી જ બાજુનું માપ 4 સેમી થશે કારણ કે સમ બાજુ છે એટલે બધી જ બાજુ સરખી તો પહેલા કોઈ પણ એક વિકર્ણ તમારે દોરવાનું બરાબર પછી અહીં કેન્દ્ર તરીકે જો બી એન દોરીએ તો બી ને કેન્દ્ર તરીકે લઈ 4 સેમી ત્રિજ્યાનો એક ચાપ દોરો ફરીથી એન ને કેન્દ્ર તરીકે લઈ બીજો ચાપ દોરો બંને ચાપ જ્યાં છે ત્યાં ઈ નામ આપી દો ત્યારબાદ ડી ઈ નીચે ડી બિંદુ આવશે તો ડી ઈ કેટલા છે 6.5 સેમી તે લેવાના અને એક બાજુ 4 સેમી લેવાના અને આ રીતે આપણે ચતુષ્કોણની રચના કરવાની છે ખ્યાલ આવ્યો અહીં માપ આપ્યા નથી ફરીથી કહું છું તો આપણે લઈ લેવાનું છે અને એ જ માપ બધી જ બાજુનું માપ થશે કારણ કે કેવો ચતુષ્કોણ છે સમબાજુ તો ખ્યાલ આવ્યો મિત્રો આજના લેક્ચરમાં આપણે શું શીખ્યા તો જે ચતુષ્કોણની 3 બાજુઓ અને 2 વિકર્ણ આપ્યા હોય તો તેના આધારે ચતુષ્કોણની રચના કઈ રીતે કરી શકાય તેના વિશે આપણને આપવામાં આવ્યું છે નેક્સ્ટ લેક્ચરમાં આપણે ફરીથી મળીશું થેન્ક યુ